नमस्कार मित्रों, ऋषि चिंतन चैनल में आपनु हार्दिक स्वागत करवामां आवे छे। आजनु पुस्तक समस्यानु समाधान ऋषि चिंतन थी, लेखक पंडित श्री राम शर्मा आचार्य। आजनी समस्या, कौटुंबिक झगड़ा वधवानुं मुख्य कारण क्यों छे, ते कलहने कई रीते दूर करी शकाय। समाधान, पारिवारिक कलह वधवानुं सौथी मोटुं कारण बिनजरूरी संकोच छे। बहारना लोको साथे आपणे खूब सारी रीते वातचीत करीए छीए, परंतु घरवाळाओ प्रत्ये उदासीन रहीए छीए, तेमनी साथे बहु ओछुं बोलीए छीए। एवा परिवार बहु ओछा होय छे जेमां घरना सभ्यो एकबीजाने पोताना मननी वात कहेता होय। शिष्टाचार, मोटाई, लज्जा, मान्य वगैरेनुं साचुं स्वरूप नष्ट थई जतुं છે અને તેનું એવું જ વિકૃત સ્વરૂપ બની ગયું છે। ઘરના બધા લોકો પોતાના મનોભાવ તથા જરૂરિયાતોને એકબીજા સાથે રજૂ કરતા ખચકાય છે। એ ભૂલના કારણે તેઓ એકબીજાને સારી રીતે સમજી શકતા નથી। કોઈ બાબતમાં મતભેદ હોય તો તેને અવજ્ઞા, અપમાન કે વિરોધ માની લેવામાં આવે છે। ખરેખર એવું ન થવું જોઈએ। કોઈ વાતનો નિર્ણય કરવામાં ઘરમાં સલાહ આપી શકે એવા સભ્યોની સલાહ લેવી જોઈએ। દરેકને પોતાના ભાવ પ્રગટ કરવાની તક આપવી જોઈએ। જે કામ કરવાનું હોય તેને તર્ક તથા ઉદાહરણોની સાથે રજૂ કરવું જોઈએ। એનાથી ઘરવાળા સંમત થઈ જશે। દરેક સભ્યને લાગશે કે મારા કહ્યા પ્રમાણે જ આ કાર્ય થયું। જે રીતે રાજ્ય ચલાવવામાં પ્રજાની સંમતિ જરૂર છે, એ જ રીતે ઘરની વ્યવસ્થામાં પણ બધાની સંમતિ લેવાની શાંતિ અને સુવ્યવસ્થા જળવાય છે। કોઈ સભ્ય એવું ના માનવું જોઈએ કે કોઈની ઈચ્છા અમારા પર ઠોકી બેસવામાં આવી છે। એના બદલે એને વિચારવું જોઈએ કે બધાના લાભ અને હિત માટે વિચાર વિનિમય કરીને વિવેકપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે તથા ઈમાનદારીપૂર્વક એનો અમલ કરવામાં આવી રહ્યો છે। આ સરળ અને સ્વાભાવિક નીતિનું જે પરિવારમાં પાલન કરવામાં આવે છે, ત્યાં તમામ પ્રકારના સુખ અને શાંતિ રહે છે। જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ।